ભાષાઓ બને છે વાક્યોથી અને વાક્ય બને છે શબ્દોથી. આ શબ્દ ઘણા પ્રકારોના હોય છે, કોઈ નાના, કોઈ મોટા, કોઈ સિમ્પલ, કોઈ કોમ્પ્લેક્સ. તો આ શબ્દોના અગર જે ભેદ આપણે સમજી જઈએ અને ઓળખી જઈએ તો પછી એ શબ્દોથી વાક્યની રચના કરવું ખૂબ જ આસાન થઈ જાય છે. આપણે વાત કરી રહ્યા છીએ ઇંગ્લિશ સેન્ટેન્સ ફોર્મેશનની, અને ઇંગ્લિશના આ શબ્દો જો તમે સમજવા માંડો તો તમારા માટે ઇંગ્લિશ સેન્ટેન્સ ફોર્મેશન પણ ખૂબ જ સરળ થઈ જશે. તો એવા જ એક શબ્દોની કેટેગરીને આજે આપણે સ્ટડી કરવાના છે, જેને ઇંગ્લિશમાં કહેવાય છે નાઉન. આ નાઉન્સ કેટલા પ્રકારના હોય છે અને એને કેવી રીતે વાક્યોમાં વપરાય એ જાણવા માટે પૂરી વિડીયો એન્ડ તક જરૂર જોજો. અગર તમે આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચલો કંઈક નવું શીખીએ આજે. હેલો એન્ડ વેલકમ એવરીવન. તમે જોઈ રહ્યા છો ProPersonify With Bhakti અને અહીંયા આપણે શીખીએ છીએ સ્પોકન ઇંગ્લિશ. વેરી સિમ્પલ, રોજ બોલાવવાવાળી સ્પોકન ઇંગ્લિશ. તો અત્યાર સુધી આપણે વાક્ય રચનાના ઘણા બધા એપિસોડ્સ જોયા. હવે આપણે જોશું કે એક વાક્યના અંદર, એક ઇંગ્લિશ વાક્યના અંદર જે શબ્દો રહેલા છે એ શબ્દો કયા કયા પ્રકારના છે. જો આપણે એ શબ્દોના ભેદ, જેણે કે એ લોકોની સિક્રેટ્સ જાણી લઈએ તો આપણા માટે વાક્ય બનાવવું ખૂબ જ સરળ થઈ જાય. મને ખુશી થાય છે એ જોઈને કે તમે બધા વાક્ય રચનાની પ્રેક્ટિસ કરી રહ્યા છો, મારા વિડીયોઝ રેગ્યુલરલી જોઈ રહ્યા છો. મેં હમણાં રિસન્ટલી કોઈ વિડીયો નથી નાખ્યો નવો, તો બી જૂના વિડીયોઝ બધા જોઈ રહ્યા છે અને એના પર કોમેન્ટ્સ પણ કરી રહ્યા છે, મને ડાઉટ્સ પણ પૂછી રહ્યા છે. તો હવેથી હું હરેક વિડીયોમાં એક ડાઉટ સોલ્વ કરીશ, કોઈ પણ એક વ્યક્તિની કોમેન્ટને હું જવાબ આપીશ. તો આજના કોમેન્ટનો આન્સર હું આપીશ વિડીયોના એન્ડમાં. અને આજે આપણે શીખવાના છે એક નવું ટોપિક ઇંગ્લિશનું, નાઉન્સ. આ નાઉન જે છે એ ઇંગ્લિશ ગ્રામરનું બહુ જ ઇમ્પોર્ટન્ટ પણ બહુ જ સિમ્પલ ટોપિક છે. મોસ્ટલી હર વાક્યમાં નાઉન હોય જ છે. કોઈ પણ વસ્તુ, વ્યક્તિ, જગ્યા, વસ્તુ, કોઈ પણ ચીજનું નામ એને નાઉન કહેવાય. નાઉન્સની અમુક કેટેગરીઝ હોય છે, જેવી રીતે કે પ્રોપર નાઉન, કોમન નાઉન, એબ્સ્ટ્રેક્ટ નાઉન, કલેક્ટિવ નાઉન. આ 4 ઇમ્પોર્ટન્ટ કેટેગરીઝ છે. આના અલાવા કાઉન્ટેબલ અને અનકાઉન્ટેબલ નાઉન્સ પણ કહેવામાં આવે છે. પણ આ 4 જ મેઇન છે જેનાથી તમને સમજમાં આવશે કે નાઉન શું છે. આપણે કોઈ પરીક્ષા નથી દેવાની એટલે આપણને એકદમ ગોખવાની જરૂરત નથી. આ ફક્ત તમારી સમજણ માટે છે, કેમ કે તમે જે બોલો છો એ તમે સમજીને બોલશો તો તમે કોન્ફિડન્ટલી બોલશો. તમે પોતાની મેળાએ વાક્યને, શબ્દોને કેટેગરાઇઝ કરી શકશો અને પછી પોતે વાક્ય બનાવી પણ શકશો. તો જોઈએ હવે કે પ્રોપર નાઉન શું હોય છે. પ્રોપર નાઉન એટલે કે કોઈ પણ વ્યક્તિ, જગ્યા, વસ્તુ, કોઈ પણ એનિમલ જેનું પણ નામ હોય. જેવી રીતે કે મારું નામ છે ભક્તિ, બીજા નામ હોય છે સીમા, સુરેશ, રમેશ. જેવી રીતે કોઈ એનિમલ્સના નામ હોય છે ટોમ, વિલી, બિલ. જે રીતે ડોગીઝના નામ રાખીએ આપણે, એ બધા નામ જે છે એ પ્રોપર નાઉન છે. બટ ડોગ જે કહેવાય કે કૂતરો, આ કોમન નાઉન થઈ ગયું. એટલે તમે પ્રોપર નેમ, વ્યક્તિ જેનાથી એ વ્યક્તિની ઓળખ છે યા અથવા એ જાનવરની ઓળખ છે, જે રીતે ઘણા જણ ગાયો પાળે છે તો એના પણ નામ રાખે છે. તો જે નામ થયું એ છે પ્રોપર નાઉન. હવે જગ્યાઓના નામ, જેવી રીતે કે જાપાન, ઇન્ડિયા, ચાઇના, અમેરિકા, ઇંગ્લેન્ડ, આ બધા પ્રોપર નાઉનમાં આવે છે. સિટીઝના નામ મુંબઈ, દિલ્હી, કોલકાતા, ઔરંગાબાદ, આ બધી સિટીઝના નામ પણ પ્રોપર નાઉન છે. ઇવન એરિયાઝના નામ, આઈ લિવ નિયર ખડકપાડા. ખડકપાડા ઇઝ અ પ્રોપર નાઉન બિકોઝ ઇટ ઇઝ ધ નેમ ઓફ એન એરિયા. એ એક એરિયાનું નામ છે એટલે એ પ્રોપર નાઉનના કેટેગરીમાં આવે છે. બટ અગર હું કહું કે આ લેન, તો લેન થઈ ગયું કોમન નાઉન. આ કેટેગરીઝ જેવી રીતે કે સિટીઝ, બુક. હવે કઈ બુક નામ આપણને નથી ખબર. જો નામ ખબર હોય, જેવી રીતે કે ધ સિક્રેટ, તો આ થયું નામ, પ્રોપર નેમ. બટ જસ્ટ બુક ઇઝ અ કોમન નાઉન. પેન્સિલ્સ, એપલ્સ, ઓરેન્જીસ, બસ, ટ્રેન, આ બધા કોમન નાઉન થયા. અહીંયા કે વ્યક્તિઓમાં જોઈએ તો મધર, ફાધર, સન, સિસ્ટર, ફ્રેન્ડ, આ બધા કોમન નાઉન થયા. ફ્રેન્ડનું નામ નથી ખબર બટ ફ્રેન્ડ ઇઝ અ કોમન નાઉન. ફ્રેન્ડનું નામ અગર ખબર છે સુરેશ, સુરેશ ઇઝ અ પ્રોપર નાઉન. તો આ ફરક છે કોમન અને પ્રોપર નાઉનમાં. હવે વધીએ એબ્સ્ટ્રેક્ટ નાઉન તરફ. એબ્સ્ટ્રેક્ટ, અગર તમને આ શબ્દનો અર્થ ખબર છે, ઘણા જણ એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગ્સ કરતા હોય જેનો કોઈ શેપ જ ન હોય, એને કહેવાય એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગ. તો એબ્સ્ટ્રેક્ટ નાઉન એ છે જેને આપણે અડી નથી શકતા, જેને જોઈ નથી શકતા, જેનો કોઈ શેપ નથી, કલર નથી, સાઇઝ નથી. એના એક્ઝામ્પલ્સ આપી શકો છો? એબ્સ્ટ્રેક્ટ નાઉનના એક્ઝામ્પલ્સ છે લવ, પેન, સોરો, દુઃખ, પ્રેમ, સેન્સિટિવિટી,
એન્ઝાયટી, ચિંતા જે આપણે કરીએ, જે પણ ફિલિંગ, કોઈ પણ ફિલિંગ છે જે આપણે ફીલ કરી શકીએ છીએ, જેના બારામાં આપણે વિચાર કરી શકીએ છીએ, જેની કલ્પના કરી શકીએ છીએ, આ કલ્પનાઓ જે છે, આ બધી ફિલિંગ્સ અને ઇમોશન્સ જે છે એ બધા એબ્સ્ટ્રેક્ટ નાઉનમાં છે. હજી એક્ઝામ્પલ્સ જોઈએ એબ્સ્ટ્રેક્ટ નાઉનના. હેટ્રેડ, સોરો, સેટિસ્ફેક્શન એટલે કે સંતોષ, પીસ એટલે કે શાંતિ, ઓપનનેસ, નર્વસનેસ, સેડનેસ, ગ્રીફ, આ બધા જ એક્ઝામ્પલ છે. ગ્રીફ એટલે પણ દુઃખ. આ બધા જ એક્ઝામ્પલ્સ છે એબ્સ્ટ્રેક્ટ નાઉન્સના. હવે નેક્સ્ટ નાઉન છે કલેક્ટિવ નાઉન. કલેક્ટિવ નાઉન આ શબ્દનો અર્થ જ છે કે જેમાં કંઈક ભેગું થયેલું છે. શેનું? તો કલેક્શન છે. તો જ્યાં કોઈ વસ્તુનું કે વ્યક્તિઓનું કલેક્શન હોય છે દેટ ઇઝ કોલ્ડ કલેક્ટિવ નાઉન. જે રીતે અગર આપણે બધા વ્યક્તિઓ ક્યાંક ભેગા થયા છે તો આપણે એને શું બોલાવશું? ક્રાઉડ, મોબ, ઓડિયન્સ, આ બધા જ વર્ડ્સ કલેક્ટિવ નાઉનમાં આવે છે. સોલ્જર્સ જ્યાં ભેગા હોય એને કહેવાય આર્મી, બટાલિયન, આ પણ કલેક્ટિવ નાઉન છે. હવે આપણે પક્ષીઓમાં યા જનાવરોમાં જોવા જતા હોય તો એન આર્મી ઓફ એન્ટ્સ, કીડી, એન્ટ એટલે કીડી, કીડીનો ગુચ્છો જતો હોય કે કીડીનો ઝુંડ જતો હોય તો આપણે એમ કહેવાય આર્મી ઓફ એન્ટ્સ. યસ, એન્ટના ગુચ્છાને, એન્ટ્સના ઝુંડને પણ આર્મી કહેવાય છે. અ ફ્લોક ઓફ બર્ડ્સ, ફ્લોક એટલે કે પક્ષીઓનું ઝુંડ એકસાથે જતું હોય તો એને ફ્લોક કહેવાય. અ હર્ડ ઓફ શીપ, ભેડ બકરીઓ ભેગી જતી હોય તો એને હર્ડ કહેવાય. તો આ હર્ડ, આ વર્ડ કલેક્ટિવ નાઉનમાં આવ્યું. અ બંડલ ઓફ પેપર્સ, બંડલ, બંડલ આ પણ કલેક્ટિવ નાઉન થયું. બુકે આ પણ કલેક્ટિવ નાઉન થયું. મ્યુઝિક બેન્ડ, બેન્ડ આ પણ કલેક્ટિવ નાઉન થયું. પેનલ ઓફ એક્સપર્ટ્સ અથવા પેનલ ઓફ જજીસ, આ પેનલ પણ કલેક્ટિવ નાઉન થયું. હવે આપણે મધમાખીનો પૂડો ફોડીએ એને ઇંગ્લિશમાં બી હાઇવ કહેવાય. હાઇવ એ પણ કલેક્ટિવ નાઉન થયું. કમિટી, સોસાયટી, એસોસિએશન, આ બધા જ કલેક્ટિવ નાઉનના એક્ઝામ્પલ્સ છે. તો હવે તમે સમજી ગયા છો આ 4 ઇમ્પોર્ટન્ટ કેટેગરીઝ. આના અલાવા બીજી 2 કેટેગરીઝ છે કાઉન્ટેબલ અને અનકાઉન્ટેબલ. હવે આ નામથી જ બહુ ક્લિયરલી સમજાય છે. કાઉન્ટેબલ એટલે જેને કે ગણી શકાય, એ બધા નાઉન્સને કાઉન્ટેબલ નાઉન્સ કહેવાય. હવે આ કોમન નાઉન, પ્રોપર નાઉન બી બધા કાઉન્ટ કરી શકાય. વ્યક્તિઓને કાઉન્ટ કરી શકીએ. વી કેન કાઉન્ટ પીપલ, વી કેન કાઉન્ટ એપલ્સ, વી કેન કાઉન્ટ બુક્સ, વી કેન કાઉન્ટ હાઉસીસ, વી કેન કાઉન્ટ ફ્રેન્ડ્સ. હવે જે નથી કાઉન્ટ કરી શકતા લાઈક મિલ્ક, શુગર, ટી, કોફી, લવ, એક્સપ્રેશન્સ, આ બધું આપણે કાઉન્ટ નથી કરી શકતા. તો આ બધું આવે અનકાઉન્ટેબલ નાઉન્સમાં. હવે આ બધી કેટેગરીઝ આપણે જાણી લીધી છે. હવે તમારા માટે હોમવર્ક છે કે તમે ડેલીમાં ક્યાંય પણ ઇંગ્લિશના વાક્યો બોલો છો. અગર તમે બોલો છો તો બહુ જ સારું છે. અથવા તો તમે ક્યાંકથી સાંભળો છો ટીવીમાં, વેબ સિરીઝમાં, યા કોઈ વ્યક્તિને બોલતા, યા તમે અગર કોઈ બુક વાંચી રહ્યા છો, આ બધામાં તમે નાઉન્સને આઈડેન્ટિફાય કરવાની કોશિશ કરજો. આપણે ફરીથી ફટાફટ રિવિઝન કરી લઈએ. આજે આપણે શીખ્યા નાઉન્સ. નાઉન્સ એટલે કોઈ પણ વસ્તુ, વ્યક્તિ, જગ્યાનું નામ અથવા એની કેટેગરી. અગર એનું નામ પ્રોપરલી ખબર પડે છે, જેવી રીતે કે ભક્તિ, સુરેશ, સીમા, રાજ, આ બધા પ્રોપર નાઉન્સ થયા. બોય, ગર્લ, મધર, ફાધર, સિટી, કન્ટ્રી, આ બધા કોમન નાઉન્સ થયા. લવ, પેન, સોરો, આ બધા એબ્સ્ટ્રેક્ટ નાઉન્સ થયા. અને કલેક્ટિવ નાઉન એટલે ક્રાઉડ, ઓડિયન્સ, સોસાયટી, એસોસિએશન, પેનલ, હર્ડ, ફ્લોક, આ બધા કલેક્ટિવ નાઉન્સ થયા. અને આ બધા જ નાઉન્સને યા તો તમે કાઉન્ટ કરી શકો છો યા નથી કાઉન્ટ કરી શકતા. જે કાઉન્ટ કરી શકો છો એ કાઉન્ટેબલ નાઉન છે અને જે નથી કરી શકતા એ અનકાઉન્ટેબલ નાઉન છે. હવે આ બધું રિવિઝન કરતા રહેજો. વિડીયોઝ ઘડી ઘડી જોતા રહેજો. તમને વિડીયોઝ વારાફરતી ઘડી ઘડી જોવાથી આઈડિયાઝ ક્લિયરલી મગજમાં બેસી જશે. તે ઉપરાંત અગર કોઈ ડાઉટ હોય તો મને જરૂરથી કોમેન્ટ સેક્શનમાં જણાવજો. હવે ટાઈમ છે આજના કોમેન્ટ સેક્શનનો. તો મને એક કોમેન્ટ આવી હતી જેમાં એક જણે પૂછ્યું હતું કે વોટ ઇઝ ફર્સ્ટ પર્સન, થર્ડ પર્સન, સેકન્ડ પર્સન. તો યસ, હું આ એક ટોપિક પર એક ડિટેલ્ડ વિડીયો જરૂર બનાવીશ. હમણાં માટે તમારી ક્વેરીનો જવાબ છે કે જ્યારે હું તમને ઇંગ્લિશ ગ્રામર શીખવાડતી હોઉં ત્યારે હું ઘડીકમાં આઈ બોલું, યુ બોલું, સીમા, રમેશ બોલું. અને જ્યારે મને ગ્રામર ટેકનિકલી સમજાવવું હોય તો ફર્સ્ટ પર્સન, સેકન્ડ પર્સન અને થર્ડ પર્સન આવી રીતના કહેવું બહુ આસાન પડે છે. એટલે ઇંગ્લિશમાં આ ટર્મ્સ બનાવેલા છે ફર્સ્ટ પર્સન, સેકન્ડ પર્સન, થર્ડ પર્સન. એ બધાથી લગતા વર્બ્સ, જે ક્રિયાઓ હોય એ પર્સન ટુ પર્સન ચેન્જ થાય એટલા માટે. આનો ડિટેલ વિડીયો હું બહુ જલ્દી જરૂર લાવીશ. તમને હજી કંઈ ડાઉટ્સ હોય તો ડેફિનેટલી મને કોમેન્ટ સેક્શનમાં પૂછજો. અગર આ વિડીયો ગમ્યો છે તો ગીવ ઇટ અ થમ્સ અપ. એન્ડ અગેન, અગર તમે અહીંયા નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video till the end. You have a lovely day. Bye-bye.